નમસ્કાર મિત્રો, હું નિકુંજ સોય તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, આજે આપણે ખૂબ દેશી અને એક સિમ્પલ અને સરળ વાનગી છે એ બનાવીશ રીંગણાની ભાજી. મિત્રો, આ ડુંગળી લસણ વગરની જે રીંગણાની ભાજી છે એ આજે હું તમને શીખડાવીશ કે કેવી રીતે બનાવી. સાવ સિમ્પલ છે, કોઈ સારા એવા પ્રમાણમાં ઇન્ગ્રીડિયન્ટ્સ બી નહીં જોઈએ, ખાલી રીંગણા અને એક બે વસ્તુ બીજી નાખીને જ બની જશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે આપણી ચોઈસના જે રીંગણા હોય છે એ લઈ લેશું. અત્યારે સારા એવા રીંગણા આવતા હોય છે, તો આ મિત્રો હું ગોટા રીંગણા હોય છે એ લઈ રહ્યો છું. તમે જુઓ, આપણે ઓલા જે લાંબા રીંગણા આવતા હોય એ નથી લેતા, કારણ કે આને થોડું માવાદાર મલાઈદાર શાક આપણે બનાવવું છે, રીંગણાની ભાજી એક અલગ સ્ટાઇલમાં, મારી સ્ટાઇલમાં. એટલા માટે જુઓ મિત્રો, આ રીંગણા છે એ કાંટાવાળા છે અને ગોલ દડા રીંગણા છે. આ સાવ રીંગણીયા કલરના બી નથી, થોડા ગ્રીન અને રીંગણીયા એવા કલરના છે. બધા રીંગણાનો અલગ અલગ ટેસ્ટ હોય છે. અમે મિત્રો 3-4 જાતના રીંગણાઓ વાવતા હોય છે, બધી જાતના અલગ અલગ રીંગણા હોય છે. ઓળા માટે બી અલગ, શાક માટે બી અલગ અને ભરવા માટે બી અલગ, એ રીતના. તો જો મિત્રો, અત્યારે શિયાળાના માહોલમાં ખાસ કરીને સવારમાં સારું એવું ભેજ રહે છે અને પક્ષીઓની અવરજવર સતત ચાલુ રહે છે. જો તમે કેટલું ભેજ અહીંયા ખીજડીયામાં ખાસ કરીને હોય છે. તો મિત્રો, આ ભાજી માટે આપણે રીંગણા આપણા લઈ લીધા, એને આપણે સારી રીતે ધોઈ નાખશું. રીંગણાને સારી રીતે ધોયા બાદ આપણે જે બાકીની જે કુકિંગ પ્રોસિજર છે એ ચાલુ રાખીશું. તો મિત્રો, આ રીતે રીંગણા થોડી વાર માટે પલાળી દો અને પછી સારી રીતે ઘસીને ધોઈ નાખવાના. જો મિત્રો, કાંટાવાળા રીંગણા છે. આવા રીંગણા માર્કેટમાં જનરલી ઓછા મળતા હોય છે. આવી અમુક જ વેરાયટી હોય છે કે જેમાં કાંટા થતા હોય છે રીંગણામાં, બધી વેરાયટીમાં નથી થતા હોતા. તો જો કેવા સારા એવા અને કૂણા એકદમ રીંગણા છે. અને જે મિત્રો અહીંના નજારા હોય છે શિયાળાના, એ ખૂબ જ અદ્ભુત હોય છે. ખરેખર માણવા જેવી વસ્તુ છે. ખીજડીયામાં આવો તમે શિયાળામાં, અભયારણ્યની મુલાકાત લ્યો. અને આપણે રીંગણાને મિત્રો આવી રીતે ઉપરથી જે ડીટીવાળો ભાગ હોય થોડો વધારે કાપી નાખશું, કારણ કે પાકવામાં થોડો હાર્ડ હોય છે. આપણે રીંગણાની ભાજી બનાવવાના છીએ એટલે રીંગણું છે આપણું આખું છૂટું પડી જશે. તો એ રીતના આપણે આને પકાવીશું. તો ઉપર નીચેનો ભાગ આવી રીતે કાઢી અને જો મિત્રો, એકદમ કૂણું માખણ જેવું રીંગણું કહીએ એ છે. અને આ રીતે સમારી લઈશું આપણે. આ રીતે કરવાથી મિત્રો સમારવું ખૂબ જ સહેલું પડે છે. તમે બી આવી મેથડનો ઉપયોગ કરો, આવી ટેકનિકનો ઉપયોગ કરો, જો તમે કેટલું ઝડપી અને સરળ કામ છે. અને હાથને બી જે મિત્રો ઈજા થવાના ચાન્સ હોય એ ખૂબ જ ઘટી જાય છે. જો આવી રીતે પાણીમાં નાખી દઈશું જેથી રીંગણાનો કલર ના બગડે, કાળા ન પડી જાય. સમારીને તરત આપણે પાણીમાં નાખી દઈશું. શિયાળામાં જનરલી રીંગણામાં વાંધો નથી હોતો, પણ ઈયળ માટેને ખાસ તમારે ચેક કરવા, કારણ કે આ રીંગણા તો મને અમારા ખુદના છે, અમે ખુદ માટે વાવીએ છીએ એટલે ખબર જ હોય છે બધી. પણ ઘણીવાર એવું નથી હોતું, જે માર્કેટમાં લઈ છે એમાં ઈયળવાળા બી હોય છે, તો ધ્યાન રાખવું. થોડું તેલ ગરમ મૂકી દઈશું અને હવે એમાં હું નાખીશ જીરું. મિત્રો, ખૂબ જ સરળ રેસીપી છે, પણ આનો ટેસ્ટ છે તમને બીજી રેસીપી કરતાં અલગ આવશે, કારણ કે જે આની બનાવવાની મેથડ છે એ થોડી અલગ છે બીજા કરતાં. બીજી રેસીપી આપણી જે નોર્મલી હોય એના કરતાં. આવી રીતે જ્યારે આપણું જીરું ફૂટી જાય, થોડું શેકાઈ જાય, ત્યારે આપણે એમાં નાખી દઈશું આપણા રીંગણા. જો મિત્રો, એકદમ કૂણા રીંગણા હોય એ લેવા, સાવ નાના રીંગણા ન લેવા, પણ મોટા જે ગોટા રીંગણા આવે છે એ લેવા. અને એ ખાસ કૂણા હોય એ ચેક કરવું તમારે, એ જોઈને લેવા, જેથી કરીને આ રેસીપી છે એનો મહિમા ખાસ જળવાઈ રહે કે શેના માટે મેં આને રીંગણાની ભાજી કીધી છે એ. તો આવી રીતે આપણે બિલકુલ હળવા તાપે મિત્રો આને પાકી દઈશું. અને બીજી તરફ આનું ખાસ મહત્ત્વનું ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે દેશી ટમેટાં. હા મિત્રો, આપણે જે નોર્મલ ટમેટાં હોય એ નહીં હાલે, એમાં એટલો સારો ટેસ્ટ નહીં દે આ રેસીપીમાં. તો તમે દેશી ટમેટાં ક્યાંયથી બી ગોતી લેજો. આ ટમેટાં છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે આ રેસીપીમાં. એને બી આપણે સારી રીતે ધોઈ લઈએ, કારણ કે મિત્રો આ જે રેસીપી છે એમાં આપણે રસરસ્યું થોડું બનશે. ઢીલી નહીં જેવી ઢીલી ભાજી એ રીંગણા અને ટમેટાના કોમ્બિનેશનથી જ બનશે. તો આવી રીતે ઉપરનો જે ભાગ હોય જે થોડો હાર્ડ હોય છે, ચામડીવાળો ભાગ, એ આપણે કાપી લઈશું, ઉપર નીચેનો ભાગ. અને પછી આપણા જે ટમેટાં છે એને સારી રીતે સમારી લેશું. જો તમે મિત્રો કેટલું એકદમ રસદાર ને એકદમ પાકેલું ટમેટું છે મિત્રો, ખૂબ જ પાકેલું છે, પણ મારું ચાકુ એટલું આ શાર્પ હોય છે કે ટમેટાને બી ખબર ના પડે કે એ પોતે કપાઈ ગયું છે. તો જનરલી તમે જો કેટલો રસો એમાંથી રસ નીકળી રહ્યો છે. જો તમે અત્યારે દેશી ટમેટામાં જ આ પોસિબલ છે મિત્રો. ઓલા ટમેટા હોય છે ને કાચા તોડવામાં આવતા હોય છે, એટલા માટે એમાં પોસિબલ નથી. તો દેશી ટમેટાનો ક્યાંયથી બી મેલ કરી લેવો. હવે આપણે જરૂરિયાત પ્રમાણે મીઠું નાખી દઈશું અને મીઠું નાખ્યા બાદ સારી રીતે આને મિક્સ કરી લેશું. જો તમે મિત્રો આજે ખૂબ જ કુદરતી સૌંદર્ય છે એ ઉભરીને આવી રહ્યું છે. નહીં જેવા આછા આછા વાદળા અને પક્ષીઓનો કલરવ અને આજુબાજુમાંથી પક્ષી નીકળે એ ખૂબ જ મજાની વાત હોય છે. થોડી હળદર બી નાખી દઈએ અને હલાવતા રહીશું સતત,
જેથી કરીને રીંગણું છે મિત્રો એ પાકતું રહેશે અને છૂટું પડતું રહેશે. આપણે એને તેલમાં જ પકાવીશું. લાલ મરચું નાખીશું સ્વાદ પ્રમાણે. મિત્રો તમારે જો આ માટીના વાસણ છે એ ઓનલાઈન લેવા હોય તો એની લિંક હું તમને નીચે આપી દઈશ. તમે એ લિંક ઉપર જઈને એમેઝોનમાંથી મગવી શકો છો. જો મિત્રો કઈ રીતે રીંગણું છે એ છૂટું પડી રહ્યું છે એ ખૂબ જ મહત્ત્વનું છે. આપણું રીંગણું અને ટમેટું ત્યારે નાખવાનું કે જ્યારે આપણે લાલ મરચું નાખ્યું થોડું પાકી જાય એની સુગંધ છૂટવા માટે ત્યારે, પણ બળે નહીં એ પહેલાં આપણું ટમેટું આપણે એમાં નાખી દેવાનું. હવે ટમેટું જે છે મિત્રો એમાં ખાસ આમાં એક ફાળો આપશે, કારણ કે એનો રસો જે છૂટો પડ્યો એ આને પકવવામાં મદદ કરશે અને એની ખટાશ મીઠાશ છે એ ખૂબ જ જોરદાર ટેસ્ટ દેશે રીંગણા સાથે. તો મિત્રો આ રીતે આપણે થોડું પાણી નાખીશું, ખૂબ પાણી નહીં નાખીએ, પણ રીંગણું પાકી જાય ત્યારે અમે પાણી નાખવાનું છે, કારણ કે નકર એની ભાજી નહીં બને, રીંગણું તમારું આખું રહી જશે. એટલે એને તેલમાં પકાવવું ખૂબ જ જરૂરી છે. મિત્રો એકદમ તાજા વાવેલા ધાણા છે, જોવા હજી નાના છે. હવે મિત્રો વાડીમાં અમારે ખાસિયત એ હોય છે કે ખાસ થોડાક દિવસે અમે ધાણા વાવતા રહીએ છીએ, મેથી વાવતા રહીએ છીએ, જેથી કરીને અમને દર મહિને તાજી મેથી, ધાણા, પાલક એ બધું મળતું રહે. તો આ રીતે અમે એને વાવી લઈએ છીએ અને થોડા દિવસે ઉગાડતા રહીએ છીએ, જેથી કરીને અમને દર મહિને તાજા ધાણા મળતા રહે. કારણ કે ધાણા છે એની અવધિ એટલે કે એની લાઈફ સાયકલ હોય છે ખૂબ જ નાની હોય છે, જલ્દીથી એ પાકી જાય છે, એમાં ધાણા આવી જાય છે. થોડોક જે નીચે મૂળિયાનો ભાગ છે હું કાપી નાખીશ અને પછી આવી રીતે એને મીડિયમ સમારી લઈશ. તો મિત્રો આપણા તાજા ધાણા મેં સમારી લીધા, તમે જુઓ મેં કઈ રીતે સમાર્યા. અને બીજી બાજુ આપણે તૈયારી કરીશું આપણે સલાડ માટેની. આની સાથે હું એક સલાડ બી બનાવીશ. બિલકુલ સિમ્પલ સલાડ છે, એવી રેસીપી નથી કે અત્યંત નવી હોય, પણ આ એક કોમ્બિનેશન છે એ તમને મજા આવશે આ રેસીપી સાથે. કારણ કે એક રેસીપી નવી છે, એક રેસીપી આપણી જે રેગ્યુલર હોય છે, પણ આનું જે કોમ્બિનેશન હોય છે એ ખૂબ જ ખતરનાક હોય છે કે અમને પર્સનલી બી ખાવું ભાવતું હોય છે. એવી રીતે જો તમે ડુંગળીની આવી રીતે આપણે ધૂળ કાઢી લેશું. ડુંગળીની કળીયું લીધી છે મિત્રો, અમે મોટી ડુંગળી નથી લીધી, એ ખાસ ધ્યાન રાખજો. તો આ રેસીપીમાં દરેક રેસીપીમાં અલગ અલગ વસ્તુ એટલા માટે વપરાતી છે કે દરેકનો મહિમા હોય છે, એમનામ નથી વપરાતી. તો આવી રીતે આપણે જે ડુંગળીની કળીયું લીધી એ બી આમાં એક અલગ ટેસ્ટ દેશે, એ નહીં કે ડુંગળીનો ગાંઠિયો મોટો. તો આવી રીતે આપણે ડુંગળીને સાફ કરી શકીએ છીએ હાથ બગાડ્યા વગર. મિત્રો ડુંગળીમાં રહેલી તમામ જે ગંદકી અને ઉપરના જે ફોતરા હોય એ દૂર કરી લેશું અને આવી રીતે આપણે એને કાપી લેશું. રફ જ કાપવાની છે, કોઈ સાઇઝનું ઓલું નથી. આ તો કૂણી છે એટલે વચ્ચેનો ભાગ બી હું કાપી રહી છું, નકર તમારે ન લેવો હોય તો બી તમે ન લેતા, જો કડક ડુંગળી હોય તો. ચલો મિત્રો આપણી ડુંગળી તૈયાર થઈ ગઈ. બીજી બાજુ આપણે ટમેટા છે એને બી આપણે સમારી લઈએ. અને એક બાજુ જે મારી રીંગણાની ભાજી છે એ પાકી રહી છે. અને મિત્રો આ ડુંગળી લસણ વગરનું છે, તો જો ડુંગળી લસણ નથી ખાતા એ બી આરામથી ખાઈ શકે છે. બિલકુલ સિમ્પલ એક સુગંધી શાક છે મિત્રો, આ સુગંધી ભાજી છે કે જે તમને ખાલી ને ખાલી એક કોમ્બિનેશનથી આવશે, એક પદ્ધતિથી આવશે, ના કે કોઈ મસાલા નાખવાથી. તો જો આવી રીતે જ્યારે તેલ છૂટું પડવા માંડે ત્યારે આપણે એને ઉતારી લેશું. અને જો મિત્રો એકદમ ભાજી છે એ ખૂબ જ સારી રીતે પાકી ગઈ છે, રીંગણા છે કણસાઈ ગયા છે પૂરેપૂરા. ત્યારે આપણે એમાં ધાણા નાખી દઈશું, લીલા તાજા ધાણા નાખી દીધા. અને મિત્રો આને મિક્સ કરી લઈએ. તો જો તેલ છૂટું પડવા માંડ્યું ત્યારે આપણે એને ઉતારી લીધી છે. તમામ જે પાણી છે એ બળી ગયું છે. હવે એમાં ફક્ત ને ફક્ત રહેલું છે એક માટીની ખુશ્બુદાર ભાજી, જે ટમેટાં અને રીંગણાનો કમાલ છે માટીમાં જ્યારે બનાવવામાં આવે છે વાસણમાં એને ત્યારે દેખાડે છે એ. તો મિત્રો ચાલો, એક બાજુ મારું સલાડ બી તૈયાર છે, કચુંબર બી તૈયાર છે. એમાં મીઠું અને જીરું આપણે નાખી શકીએ, તીખા બી નાખી શકીએ. આ બી એક સારું કોમ્બિનેશન છે. પણ મિત્રો તમે તમારી રીતે એ બનાવી શકો છો, પણ આ એક બી એક અલગ ટેસ્ટ છે કે જે આપણે ચટણીની જગ્યાએ જો આપણે આને લાલ મરચાંની જગ્યાએ આપણે તીખાનો પાવડર વાપરીએ, મરી પાવડર વાપરીએ તો ખૂબ જ સારો એવો ટેસ્ટ દેતું હોય છે. ખાસ કરીને મિત્રો દેશી ટમેટાનું ને કોમ્બિનેશન છે મરીનું, એક અલગ જ સુગંધ દે છે. તો ચાલો મિત્રો હવે થાળી સજાવવાનો સમય આવી ગયો છે. આમાં બી થોડા લીલા ધાણા હું નાખી દઈશ. આપણું સલાડ કચુંબર બી રેડી છે, ડુંગળી ટમેટાનું એકદમ સિમ્પલ. એક બાજુ આપણે રાખી દઈએ આપણી રોટલી, બીજી બાજુ આપણી રીંગણાની ભાજી છે, રીંગણાની અને દેશી ટમેટાની ભાજી, ગોટા રીંગણામાંથી બનાવવામાં આવેલી ડુંગળી લસણ વગરની. કોથમરી નાખીને સજાવીશું અને સાઈડમાં દેશું કચુંબર. તો મિત્રો હું આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમારે કોઈ સુઝાવ હોય, કોઈ સજેશન હોય અથવા તો કોઈ શિકાયત હોય તો મને કોમેન્ટમાં જણાવો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો
અને થેન્ક યુ સો મચ કે તમે આખો વિડીયો નિહાળ્યો. ફરી મળીશું એક આવી જ રેસીપી સાથે, યુનિક રેસીપી સાથે. આવજો, હું મારા ખાવાનો આનંદ માણું છું. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર.